પ્રશ્ન છે મારો કે સાક્ષીનો ધર્મ શું? કોર્ટમાં સાક્ષી હોય, વિટનેસ, કેસ ચાલતો હોય, વકીલો લડતા હોય, ન્યાયાધીશ સાંભળતા હોય, તે વખતે સાક્ષીને હાજર કરે. સાક્ષી કોને કહેવાય? જેને પ્રસંગ વિશે વાંચેલું છે, સાંભળેલું છે, એ સાક્ષી ના કહેવાય. સાક્ષીનો ધર્મ જે અનુભવેલું છે, જે જોયેલું છે, તે બોલવાનું છે. એટલે વકીલ લડવામાં બહુ એક્સપર્ટ છે. એની રજૂઆત જુઓ, સાક્ષી જેવી નહીં હોય, એટલે તો વકીલ રાખે છે. પણ એનું જે કહેવું છે એ સાંભળેલું છે. એના ક્લાયન્ટ પાસે જે વાત સાંભળી છે તે એ રજૂ બહુ સુંદર રીતે કરે છે. પણ વકીલની વાત ન્યાયાધીશ સ્વીકારતા નથી. તરત કહેશે સાક્ષી હાજર કરો, તો પછી જજમેન્ટ તમારા પક્ષે આવશે. વકીલનો ધર્મ જે સાંભળેલું છે બોલવું તે. પરંતુ ન્યાયાધીશ સાક્ષીની વાત સ્વીકારે છે, માત્ર વકીલની નહીં, વકીલની રજૂઆત સ્વીકારે છે. પણ એને કયા પક્ષમાં ડિસિઝન કે જજમેન્ટ આપવું એ સાક્ષીના આધારે થાય છે. એને જો બેઠું કે આ સાક્ષીની વાત બરાબર લાગે છે તો આખું જજમેન્ટ એ તરફ જશે. હવે મારું પૂછવું છે કે બે જણ ધર્મ વિશે વાત કરે છે. એક જેને વાંચેલું છે કે સાંભળેલું છે, બીજો જેને જોયેલું છે, સાક્ષી. કોની અસર વધારે થશે? કેટલું ફાસ્ટ તમે બોલી શક્યા કે આનું ગમે તેવું હોય વૃત્તાંત છે, એને જોયેલું નથી. અને પેલો બહુ સરખી રીતે સમજાવી ન શકે, પણ કે મેં આત્માનો આનંદ અનુભવ્યો છે, મેં સંતોના સાનિધ્યમાં મારા ભાવનો પલટો અનુભવ્યો છે. એનું દર્શન છે. જેમ સાક્ષી પાસે દર્શન અપેક્ષિત છે, અનુભવ અપેક્ષિત છે, તેમ પેલો અનુભવના અદાથી બોલે છે. પેલો ગમે તેટલું સુંદર બોલે, ઉધાર છે. અવતરણ ચિહ્નો વચ્ચેનું છે. બે ઇન્વર્ટેડ કોમાસ ખોલો. બે આવું શ્રી ડેશે કીધું હતું, સાચું છે, પણ અસર નહીં થાય. અસર તો કહેશે કે હા, એવો જ આત્મા મેં જોયો છે, મેં અનુભવ્યો છે. પણ એમ ખરેખર તો કે હા, સદગુરુની આજ્ઞાએ સત્સાધન કરતાં કરતાં એક ધન્ય પલે મને આવી અનુભૂતિ થઈ, મારી દશામાં આવો પલટો આવ્યો. હવે વારંવાર આ જે છે એ સ્પર્શે છે. પેલું સ્પર્શતું નથી. કાન સુધી પહોંચે, કોઈ વાર તાલીઓ પણ પાડે, પણ સ્પર્શે ક્યારે? એને એ ક્યારે કરવાનું મન થાય? જ્યારે કોઈક સાક્ષી બોલતો હોય, જ્યારે કોઈ જોયેલું બોલતો હોય, ત્યારે એની અસર અલગ છે. પહેલામાં પંડિતોનો ધર્મ છે, પંડિતોની અદા છે, અને આની અનુભવીની અદા છે. અને અનુભવ એટલે સદગુરુના લક્ષણમાં પહેલી વાત અનુભવની કરી, આત્મજ્ઞાન. કેમ શાસ્ત્ર જ્ઞાન ના લખ્યું? અંતે તો જે બોલશે એ બધું શાસ્ત્રમાં હશે કે નહીં? કશાયોની ઉપશમ થવામાં શાંતિ છે, આ એને અનુભવેલું હોવું જોઈએ. સરસ ઉદાહરણને તર્કથી વ્યક્ત કરે એ વાત સાચી, પણ એ સ્પર્શવાની નહીં. હા, સ્પર્શવા માટે સામેવાળામાં મુમુક્ષુતા બી જોઈએ, પણ મુમુક્ષુતા હોવા છતાં આ સાક્ષી બોલે એની અસર અલગ છે. તમે કહો અમને કેમ કહો છો? તમે કહો જે લોકો બોલતા હોય તે લોકોને કહો. કારણ કે તમારી પાસે અનુભવનો આગ્રહ છે કે શિબિરો એટેન્ડ કરવાનો જ આગ્રહ છે. એટલે આ સર્વ માટે વાત આવી જશે. હા, તમને અનુભવ ન થયો એ મને વાંધો નથી, પણ તમને એઝ અ સાધક અનુભવનો આગ્રહ છે કે નોંધ કરવાનો આગ્રહ છે, સાંભળવાનો આગ્રહ છે. અને તને એમ થાય કે મને એક્ઝેક્ટ સાહેબે શું કીધું એ શબ્દ યાદ નથી, પણ મેં આવું અનુભવ્યું છે, એની અસર પહેલાને થશે. થોડો પણ તારો અનુભવ જોડાશે ને, સામેવાળો કહેશે અદ્ભુત, આ અપૂર્વ વાણી છે. તને સમજે એવું મેં અપૂર્વ શું કીધું? અપૂર્વ તે કંઈ નથી કીધું, પણ
એની સાથે જે તારો સ્વાનુભવ બી જોઈન્ટ. હું આ ખાલી નિર્વિકલ્પ અનુભૂતિની વાત નથી કરતો, કોઈ પણ પ્રકારનો સંતોનો પ્રેમ, સંતોની કૃપા, આનો પણ તે અનુભવ કરીને તું બોલતો હોય, સામેવાળાને અસર મળે. મારો જાત અનુભવ છે. એક જણે પૂછ્યું કે બાપા આ પુસ્તક કેવું છે, અને વર્ષો પહેલાં તો તમે 84 આસપાસ દરરોજનું એક પુસ્તક વાંચી લીધું. એટલે મેં કીધું ખરેખર વાંચવા જેવું છે, જરૂર વાંચવા જેવું છે. મેં પણ સાંભળ્યું છે કે આ પુસ્તક બહુ સારું છે. મને તો બરાબર યાદ છે કયા પુસ્તકની વાત છે. મધર ટેરેસાનું જ એક પુસ્તક હતું. તેવું તો સંસ્કૃતનો બધો અભ્યાસ ચાલતો હતો, સમય નહોતો રહેતો 85 પછી. એટલે મેં કીધું તમારી પાસે સમય છે, મેં સાંભળ્યું છે કે આ પુસ્તક બહુ સારું છે અને વાંચજો. પછી થોડા દિવસ પછી મને જ એ પુસ્તક વાંચવાનો સમય મળ્યો. મેં વાંચ્યું, મને બહુ ગમ્યું. થોડા દિવસ પછી પાછો એવો પ્રસંગ બન્યો કે કોઈ પૂછે છે કે સાહેબ આ પુસ્તક તમે વાંચ્યું છે, કેવું છે? મેં કીધું બહુ સરસ છે, મેં વાંચ્યું છે અને તમે આ જરૂર વાંચજો. હવે તમે આ બંનેમાં જુઓ ને, સારું છે, તમે જરૂર વાંચજો, આ સેમ જ છે. છતાં પણ એમાં જે રણકો છે ને અલગ છે. વાત સેમ છે અને રણકો અલગ છે. પેલું ગમે તેવું છે તો બી એમાં એક જોર નથી. ગમે ત્યારે હું છટકી શકું કે ભાઈ પેલા મને રોંગ અભિપ્રાય આપ્યો. એને સ્પર્શે અને એને વાંચવાનું મન થાય એવું જોર નથી. અને જે બીજી વખત આ સેન્ટેન્સ ઉચ્ચારાયો ને એમાં એક ઉત્સાહ છે. તમે જરૂર વાંચજો, 2 દિવસ કાઢીને પણ એકવાર વાંચી લેજો. થોડું ફાસ્ટ થાય તો ફાસ્ટ પણ વાંચજો. આ વાંચ્યા વિના રહેતા નહીં. એક દબાણ છે, એક જોર છે, એક ઉત્સાહ છે. એ એવો છે ઉત્સાહ કે જે ચેપી બની જાય છે. પેલો એ પુસ્તક જરૂર વાંચશે, કારણ કે તમારી આંખ અને તમારી જીભ અને તમારું આખું અસ્તિત્વ એ બોલી રહ્યું છે. એવું કંઈક તમારી આંખ કે છે. શબ્દો સેમ હોવા છતાં પેલું એને સ્પર્શે છે. પારકી વાત ગમે તેવી હોય, અસર નથી. સ્વાનુભવ અને એ અવશ્ય વાંચશે. ધર્મ સનાતન છે. સનાતન એટલે જૂનું. ધર્મ જૂનો છે, ધર્મ કોઈ નવો નથી. અનુભવ નવો છે. સિમ્પલ વાત છે. દિલ્હી સનાતન તો ન કહું પણ વર્ષોથી, સૈકાઓથી છે. પુસ્તકોમાં છે દિલ્હી, દરેક નકશામાં દિલ્હી છે. એટલે બહુ જૂનું છે. પણ જ્યારે પહેલી વખત હું દિલ્હી જાઉં છું ત્યારે હું કહું છું દિલ્હી નવું છે. કારણ કે મારા માટે આજે જ છે, ફર્સ્ટ છે. અનુભવ મારો આજનો છે. દિલ્હી ભલે 1000 વર્ષનું હોય, પણ દિલ્હીનો મારો અનુભવ આજનો છે. નકશામાં હતું પણ આજે આંખમાં આવ્યું. ઇતિહાસમાં હતું પણ સમાચારમાં આજે આવ્યું. સમાચાર તમે જો આજના હોય, આજના એટલે ભલે એક દિવસની વાત હોય પણ એ કહેવાય આજના. ઇતિહાસ તમે કેટલા પુસ્તકોમાં હશે દિલ્હીનો, પણ સમાચાર, વર્તમાન પત્ર એ આજની વાત કરે. અને તારી જીભ ઇતિહાસની વાત કરે છે કે સમાચારની વાત કરે છે? જ્યારે તું ધર્મ વિશે બોલે છે, જ્યારે તું ભક્તિ વિશે બોલે છે, જ્યારે તું ભગવાન વિશે બોલે છે, જ્યારે તું આત્મા વિશે બોલે છે, એ ઇતિહાસની વાત કરે છે કે સમાચાર પત્રની વાત કરે છે? એટલે દોડી દોડીને સંતોનું સાનિધ્ય, કારણ કે સમાચાર પત્ર છે, ઇતિહાસ નથી. એટલે નકશામાં હતું તે નથી, પણ આંખમાં જે આવ્યું છે તે જીભ કહેવાની છે. આ બહુ મહત્વની ઘટના. આ વારંવાર આ દ્રષ્ટાંતો દ્વારા એક જ વાત સિદ્ધ કર્યું કે તમે બોલવાનું બહુ શોખ રાખો છો, શેર કરવાના નામે પણ. ખોટું નથી, કારણ કે ચર્ચા નામનો એક સ્વાધ્યાય પણ છે, પ્રકાર છે. પરંતુ આગ્રહ અનુભવનો રાખો. સમજાય છે? સમાચાર પત્ર બનવું જોઈએ. એટલે દર્શન શક્તિ ખીલી હોય તો જ સમાચાર પત્ર બને. સ્મરણ શક્તિથી હોય તો તમે ઇતિહાસ જ યાદ કરીને બોલવાના છે. તમે જે બોલો ને શાંત સ્વીકાર કરવાનો. તમે એની 12 વર્ષ સાધના કરી હોય ને તો જ મજા આવે આ શબ્દ સાંભળવાની.
તમે કોઈકનું સાંભળેલું બોલતા હો ને તો હું સાંભળી લઈશ, મને સાચું બી લાગશે, પણ મને સ્પર્શશે નહીં, મને પ્રયોગ કરવાની પણ ઈચ્છા નહીં થાય. પણ એમાં તમારા અનુભવનો રંગ. પંડિત બોલે છે કે અનુભવી. તમને તો એક જ કે અનુભવી એટલે કોણ? કે જેને નિર્વિકલ્પતામાં સ્વસંવેદન થયું. અરે એ તો એક અનુભૂતિ છે જે માનવા જેવી જ છે. પણ બીજી કેટલી બધી ક્ષમા આપીને જે શાંતિનો અનુભવ કરો, આ અનુભવ છે. ભક્તિમાં તમે જે એ અનુભવ છે. હું તો કહું એક્સપિરિયન્સનો આગ્રહ રાખો. પ્રભુ વિના બીજે ક્યાંય સુખ નથી ગાઓ, પણ એ તમારો એક્સપિરિયન્સ બી હોવો જોઈએ, મીરાનો નહીં. મીરાનો એક્સપિરિયન્સ બોલો તો ઇતિહાસ બની ગયો, અને તમારો બને તો એ સમાચાર પત્ર બને. તમારું જીવન એક સમાચાર પત્ર બને. તમે જે બોલ્યા હોય કોઈકને સાંભળતા બી લાગે કે આ તમે એક્સપિરિયન્સ કરેલું હોય એવું લાગે છે. તમારો ઉત્સાહ, તમારી આંખો. એના માટે બહુ કંઈક સુંદર શબ્દો કે ઉદાહરણો, હા, સહેજે અભ્યાસ કર્યો હોય ને સહેજે આવી જાય તો કન્વિન્સ કરવામાં એ બહુ મદદરૂપ છે, તો વ્યક્ત બી કરો. પરંતુ જોર એ તમારા એક્સપિરિયન્સનો હોવો જોઈએ. એટલે એક્સપિરિયન્સનો આગ્રહ રાખો તો તમારો ધર્મ ખીલશે. એટલું ધ્યાન રાખજો. એક નકશો છે અને એની અંદર બધા પર્વતો ક્યાં છે, નદીઓ ક્યાં છે, સમુદ્ર ક્યાં છે, નેબરિંગ કન્ટ્રીઝ કઈ છે, વગેરે વગેરે બધું જ નકશામાં હોય. નકશો ઘણો બધો ખ્યાલ આપે છે. તમે જે પ્રદેશમાં જવાના હોય એનો તમે નકશો જરા જોઈ લો તો તમને બધું ઘણો ખ્યાલ, હા, કે કયા કેટલા મીટર અબવ સી લેવલ જવાનું આવશે ઇત્યાદિ, ગરમી હશે, ઠંડી હશે, બધું ઘણો ખ્યાલ. પરંતુ નકશો એ ભૂમિ નથી, નકશો એ પ્રદેશ નથી, નકશો એ માત્ર એક કાગળનો ટુકડો છે. ધર્મ અને ધર્મ ગ્રંથો બેમાં ફરક છે. ધર્મ ગ્રંથો નકશો છે, ખ્યાલ આપે છે, પરંતુ ધર્મ ગ્રંથો એ ભૂમિ નથી, એ પ્રદેશ નથી, એ ધર્મ નથી. અને ધાર્મિક બનવું હોય તો ધર્મ જોઈશે. ધાર્મિક બનવું હોય તો એ આ ભગવાન શબ્દમાં પણ ભગવાન નથી, એ નકશો છે. એ નકશો છે ને ઘણો બધો ખ્યાલ આપે છે ભગવાન, પરંતુ ધર્મ નથી, ભૂમિ નથી, પ્રદેશ નથી. અને તેથી ગમે તેટલો ખ્યાલ આવે તો બી ઘણું બધું કામ, ઘણું નહીં પૂરું કામ બાકી છે અનુભવનું. એટલે શિબિરોનો આગ્રહ રાખજો, પણ એનાથી પણ વિશેષ એના અનુભવનો આગ્રહ રાખજો. પ્રાર્થના બોલાય તમને ફીલ થવું જોઈએ. પહેલું થાય પ્રાર્થના, ભજન, શિબિરમાં જે બી સાંભળો, પણ એ ચીજ તમારો અનુભવ છે ટેલી થાય છે કે આનો અનુભવ મારે 3 દિવસમાં કરવો જ છે, એવો આગ્રહ રાખજો. કારણ કે ધર્મ પુસ્તકો અંતે તો કાગળિયા જ છે ને. જેમ નકશો પણ કાગળનો ટુકડો છે, હું કાગળનો ટુકડો ના બોલું કારણ કે ધર્મ ગ્રંથો પ્રત્યેનો મારો આદર ભાવ છે, એટલે પણ છે તો કાગળ ને, ધર્મ તો નથી ને. હા, એ ગંગા નદી, નકશાની ગંગા નદી અને ગંગા નદી બે ચીજ તો અલગ છે ને. તો ધર્મ ગ્રંથો, હા, હવે હું ધર્મ શબ્દ કાઢી નાખું, ગ્રંથો, ગ્રંથોને બદલે બોલું પુસ્તકો, તો પુસ્તકો પુસ્તકો છે અને ધર્મ ધર્મ છે. પુસ્તકો ધર્મ વિશે ઘણો ખ્યાલ આપે છે એટલે આપણે એને ધર્મ ગ્રંથો કહીએ, પરંતુ એ ધર્મ નથી. ધર્મ તો અંતરંગ સંવેદન છે, ધર્મ તો એક પરિણામ છે, એક પરિણામ ધારા છે, પરિણમણ છે, અને એનો આગ્રહ રહેવો જોઈએ.